नमस्कार, विशेष रजूआत में आपनु स्वागत छे। हूँ छू पंकज। देशभर में महात्मा गांधीजी 150मी जन्म जयंती मनावामां आवी रही छे। 2 ऑक्टोबर 1869 में गुजरात पोरबंदर में जन्मेला महात्मा गांधीए अहिंसावादी सिद्धांत दम पर स्वतंत्रता संग्राम की लड़ाई लड़ी अने देश ने आजादी अपावी। गांधी आ सिद्धांतों की आजे पण दुनियाभर में प्रशंसा थाय छे। गांधीजी ने भले आजे लोग भूली रह्या होय, परंतु तेमना विचारों आजे पण एटला ज प्रस्तुत छे। तेमना आदर्शो, तेमनी वातो ने पोताना जीवन में अपनावी ए सरल वात नथी। गांधी ए व्यक्ति नथी, विचार छे। अने ए व्यक्ति जेना विषे कहेवाय छे के तेओ पूर्णतः क्रांतिकारी हता, जेमणे आजादी नी लड़ाई लड़वानी एक कठण शैली ने शोधी काढ़ी हती, जेनी मौलिकता नी आखी दुनिया में कोई मिसाल नथी। अने आ कारणे ज गांधी जयंती ने विश्व अहिंसा दिवस ना रूप में पण मनावामां आवे छे। गांधी जयंती ना अवसरे महात्मा गांधी ना केटलाक अनमोल विचारों ने आज आपणे वागोळीशुं, जे विचारों ना पथ पर चालवाथी जीवन में मूल्य स्थापित थाय छे। 2 ऑक्टोबर ना दिवसे गांधीजी ने देश अने दुनिया याद जरूर करे छे, परंतु ज्यां सुधी वात देश नी छे तो देश गांधीजी ना विचारों अने मूल्यों ने भूली गयो होय एवुं लागी रह्युं छे। भ्रष्टाचार, हिंसा, अस्पृश्यता, नात जात ना विवादों, गरीबों नुं उत्थान, स्त्री सशक्तिकरण आवा एक पण मुद्दा नहीं होय जेना पर गांधीजी बोल्या न होय। परंतु शुं आजादी ना आटला वर्षो बाद देश में हकारात्मक परिवर्तन आव्यु छे के पछी मात्र वातो ज थाय छे? गांधीजी विषे पुस्तकों, फिल्मों अने डॉक्यूमेंट्री बनावी आपणे खुश जरूर थईए छे, परंतु आवाज मुद्दाओं पर आज चर्चा करीशु गांधी विचारधारा ने वरेली एवी अमदावादना गुजरात विद्यापीठना रजिस्ट्रार राजेन्द्र खिमाणी अने गांधी विचारक रिजवान भाई कादरी आपणी साथे जोड़ाया छे। तो सौथी पहेला आपणे पूछीश राजेन्द्र भाई के ज्यारे विश्वभर में गांधीजीना विचारोनी वेल्यू वधती होय, लोको गांधीजीना विचारोथी प्रेरित थता होय अने एमनुं जीवन एक आदर्श होय, त्यारे भारतनी अंदर ज्यारे आटला वर्षो बाद आपणे अलग अलग मुद्दाओ जोईए छे त्यारे एवुं लागे छे के आपणे महात्मानुं जतन अवश्य करीए छे, परंतु गांधीजीना जे विचारो छे, एमणे जे जीवन जीवानी कळा आपी छे, एमणे जे संदेशाओ आप्या छे, क्यांक ने क्यांक आपणे विसरी रह्या छीए। आ अंगे आपनું શું કહેવું છે? કોણ વિસરી રહ્યું છે? સમાજ। સમાજ એટલે કોણ? સમાજ એટલે હું, તમે, બધા। એટલે જ્યારે આપણે એમ કહીએ છીએ કે મૂલ્યો વિસરાઈ રહ્યા છે કે એનું પતન થઈ રહ્યું છે, તો એનું પહેલું ઉદાહરણ હું છું અને હું પછી અમે આવીએ છીએ। એટલે સમાજમાં અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ એ આપણું પ્રતિબિંબ છે। એટલે એ દ્રષ્ટિએ આ આખી વસ્તુને જોવી જોઈએ કે હું ક્યાં છું। કારણ કે ગાંધીજીને વાત જ્યારે આપણે કરીએ છીએ ત્યારે એમણે એક બહુ સરસ વાત આપણને સૌને કહી હતી કે એક મણ દેશ, એક મણ ઉપદેશ કરતાં અઘોળ આચરણ આગળ પડે। એટલે આપણે ઉપદેશો છે એ 20 કિલો આપીએ કે 1 મણ આપીએ, એની કરતાં એક માત્ર એક રતલભાર છે, રતિભાર છે, એનું આચરણ કરીએ તો એ આગળ છે। અને ગાંધીજીએ એના જીવનમાં એ કરીને આપણને બતાવ્યું અને એ આજે આપણે કરી શકતા નથી। એટલે આપણે આજે પ્રશ્ન કરીએ છીએ કે ગાંધી મૂલ્યો આજના પરિપ્રેક્ષ્યમાં કેટલા સાચા છે અથવા તો એ બરોબર છે કે કેમ। કારણ કે આપણે એ મૂલ્યોને સાચવી નથી શક્યા, એ મૂલ્યો પ્રમાણે ચાલી નથી શક્યા, એ મૂલ્યો પ્રમાણે જીવી નથી શક્યા। એટલે મૂળ વાત છે એ મારાથી શરૂ થાય છે અને જ્યાં સુધી એ મારાથી શરૂ થતી વાતને આપણે નહીં સ્વીકારીએ ત્યાં સુધી કદાચ ગાંધીજીનો જે તમે આપે કહ્યું એ પ્રમાણે ગાંધી એ વિચાર છે, એનું એક આખું એ વ્યક્તિ નથી, આખો વિચાર છે। તો વિચાર જે આખી વાત છે તો એ જીવવું પડે અને જીવીએ ત્યારે થાય। હું એના ઘણા દાખલાઓ, ઉદાહરણો આપી શકીએ કે નાના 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 અનેક લોકો અનેક વિસ્તારોમાં પોતાની રીતે ગાંધીને જીવાડે છે અને જીવી રહ્યા છે, ઘણા બધા છે। અને એટલે આપણે જોઈ નથી શકતા એ જુદો મુદ્દો છે, કારણ કે આપણી સામે એ દેખાતા નથી। બહુ સાદો દાખલો આપું કે અમારું હમણાં જ એક ગાંધી મિત્ર એવોર્ડ અમે આપીએ છીએ દર વર્ષે વિશાલાના સુરેન્દ્રભાઈની સાથે, ત્યાં અમે આ વખતે 3 મિત્રોને એવોર્ડ આપ્યો। હું તો હમણાંની ગઈકાલની જ વાત કરી રહ્યો છું, આવા તો અનેક ઉદાહરણો આપણે આપી શકીએ। ગઈકાલે 3 મિત્રોને એવોર્ડ આપ્યો, ત્રણેયના કામ એ જોવા જેવા છે। વિનાયક દવે કરીને છે, એ આદિવાસી ક્ષેત્રના ગામડાઓમાં કામ કરે છે, અહીંયા અમદાવાદની GIDRની સંસ્થામાં કામ કરતા હતા, ત્યાંથી છોડી અને આદિવાસી વિસ્તારમાં જઈને કામ શરૂ કર્યું છે। અને ત્યાં એમની સાથે વાત કરવી હોય તો એ અઠવાડિયે જ્યારે ધરમપુર આવે ત્યારે વાત થઈ શકે, ત્યાં સુધી વાત ન થાય એટલા સંદેશા વ્યવહારની કમીવાળો વિસ્તાર છે, ત્યાં
આરોગ્યનું અને શિક્ષણનું કામ કરે છે. એવા જે ગાંધીનગરની બાજુમાં ઇન્ફોસિટી છે, આપણું ઇન્ફોસિટીની બાજુની અંદર છે એ એક ગામ છે, જે ગામની અંદર અમારો સુરેશ છે ગ્રામશિલ્પી તરીકે કામ કરે છે. 5 વર્ષની અંદર એ ગામમાં એણે દારૂબંધી કરાવી, એ ગામમાં બધાને શિક્ષણ આપતા કરાવ્યા, એ ગામમાં સ્ત્રીઓને મારપીટ બંધ કરાવી, અને એ પ્રેમથી ને, કોઈ ધાક ધમકીથી ને કે પોલીસને લાવીને નહીં. તો આ વાંકાનેરડા કરીને ગામ છે ત્યાં. તો એક બીજા ત્રીજા અમારા ગઈકાલે જે એવોર્ડ અપાયો એ હસુભાઈ દેવમુરારી કરીને, એમણે આજથી 30 વર્ષ પહેલાં સોલર અને પવન એનર્જી, જેને આપણે અત્યારે સ્વચ્છ એનર્જી કહીએ છીએ, ઉર્જા કહીએ છીએ, 30 વર્ષ પહેલાં એમણે એક નાનું એવું 700ની વસ્તી ધરાવતા ગામની અંદર યંત્ર વિદ્યાલય શરૂ કર્યું અને ત્યાંના અભણ બાળકોને, અભણ યુવાનોને સોલર કુકર બનાવતા શીખ્યું, પવનચક્કી બનાવતા શીખ્યું. તો આ ગાંધી છે, ગાંધીના મૂલ્યો છે, અને આ હજી સમાજમાં જીવે છે, આપણે જોવાની દ્રષ્ટિ કેળવવી પડશે. બિલકુલ રિજવાનભાઈ, આપને પૂછવા માંગીશ કે જ્યારે ગાંધીજીના વિચારોનો જીવનમાં અમલ કરવાની વાત આવે છે, જ્યારે ગાંધી જયંતિએ દેશભરમાં ગાંધીજીના વિચારોને લઈને જે કાર્યક્રમો થાય છે, ત્યારે બીજો એક પક્ષ જ્યારે લઈએ છીએ, ત્યારે વિશ્વભરમાં જે દક્ષિણપંથી પરંપરાઓનું પ્રમાણ વધી રહ્યું છે, હિંસાનું પ્રમાણ વધી રહ્યું છે. આજે કોઈને પ્રેમથી કહીએ છીએ તો કોઈને પ્રેમથી જવાબ આપતા નથી આવડતું, એક કે બે વાર જો ન સાંભળે તો ત્રીજી વાર હિંસા પર ઉતારું થઈ જાય છે. આપની દ્રષ્ટિએ ગાંધી મૂલ્ય આજના જીવનમાં કેટલું જીવંત દેખાય છે આપને? ગાંધીજીનું જીવન તમે ધ્યાનથી જુઓ, વાંચો, સૂક્ષ્મતાથી અભ્યાસ કરો, તો ક્યારેય પણ એમણે હિંસાને સમર્થન આપ્યું નથી. ગાંધીજી એ દરેકને માટે એક સરખો પ્રેમભાવ સંભાવથી વ્યક્ત કર્યો હતો. તમે જોશો કે જ્યારે સત્યાગ્રહ આશ્રમ એમણે 1915ની 20 મેના રોજ શરૂ કર્યો, તો કોઈ વિદ્યાર્થી આશ્રમમાં રહેનાર આશ્રમવાસી ઝૂઠ બોલ્યો તો એને સજા એમણે આપી નહોતી, મારપીટ કરી નહોતી, પણ એમણે પોતે એ વિદ્યાર્થીને પ્રાયશ્ચિત થાય, એનામાં અંતસ્ફૂર્ણા પેદા થાય એને માટે એમણે ઉપવાસ કર્યો. સપ્ટેમ્બર મહિનાની 11 તારીખના રોજ એમણે દૂધાભાઈ દાફડાને આશ્રમમાં પ્રવેશ આપ્યો. એ જમાનામાં અસ્પૃશ્યતા જબરજસ્ત હતી, આશ્રમવાસીઓએ પણ વિરોધ કર્યો, ખુદ કસ્તુરબાએ પણ વિરોધ કર્યો, અને એ દિવસે પણ ગાંધીજીએ ઉપવાસ કર્યો હતો. તો તમે જોઈ શકો છો કે ગાંધીજીના જીવનની અંદર ક્યાંય હિંસાને સ્થાન નહોતું, એમના પર અત્યાચાર કરનારને પણ એમણે માફ કરી દીધો. એટલે હું એ જ કહું છું કે જ્યારે અહિંસાવાદી વાત થતી હોય, ત્યારે આજની તારીખમાં આટલા વર્ષો બાદ પણ ગાંધીજીના એ વિચાર, ગાંધીજીના અહિંસાનો એ માર્ગ આજે જોવા નથી મળતો. પણ સૌથી અગત્યની વાત એ છે કે જ્યારે 61 વર્ષના ગાંધીજી અમદાવાદથી દાંડી તરફ ચાલ્યા, ત્યારે લોકોને અંદાજ નહોતો કે એ પહોંચશે, રસ્તામાં ધરપકડ થશે કે શું થશે. ત્યારે 31 માર્ચ 1930ના ટાઈમ મેગેઝિનમાં સેન્ટ ગાંધી તરીકે એમને સ્થાન મળ્યું. પણ 1931ના જાન્યુઆરી મહિનામાં જે અંકમાં મેન ઓફ ધ યર તરીકે ગાંધીજીની પસંદગી થઈ, તો શા માટે? એમની સામે હિટલર પણ હતો, અમેરિકાની મહામંદી હતી. તો મહાન સત્યાગ્રહી જે અહિંસાના પૂજારી હતા, જે સત્યને માર્ગે ચાલતા હતા, એમની પસંદગી થઈ હતી. એટલે એ જમાનામાં ગાંધી વિચાર પ્રસ્તુત હતો, એના કરતા આજે વધારે પ્રસ્તુત છે. જી રિજવાનભાઈ, હું આપની પાસે આવી, સમય અત્યારે ફોનલાઈન ખોલી છે દર્શકો માટે, તેઓ પણ પોતાના વિચારો રજૂ કરી શકે છે. આજે ગાંધી જયંતિ છે, ત્યારે ગાંધીજીના જે મૂલ્યો છે તેનું કેટલું જતન થઈ રહ્યું છે, કેટલું આચરણ થઈ રહ્યું છે. વડોદરાથી આપણી સાથે એક કોલર જોડાયા છે. હલો. હલો જી, શું કહેવા માંગો છો આપ? આજે ગાંધી જયંતિનો અવસર છે અને ગાંધી વિચારો પર જે ચિંતન થઈ રહ્યું છે, હવે આપણે એક વસ્તુ વિચારવા જેવી છે કે આજની પેઢી માટે ગાંધીજી કેટલા પ્રાસંગિક છે. હું તો એ કહેવા માંગુ છું કે આજના રાજકારણીઓ ગાંધીને કદાચ સમજી જ નથી શક્યા અને આજની પેઢી પણ ગાંધીજીને સમજી નથી શકી. એમના જે વિચારો, એટલા મહાન વિચારો છે, એ કદાચ પચાવવા આપણી માટે ખૂબ અઘરા થઈ ગયા છે. અને સૌથી મોટી વાત તો એ કહીશ કે ગાંધીજીએ જે રાજનીતિના મૂલ્યોનું સ્થાપન કર્યું, આજની પેઢી, એટલે એમના જે વારસદારો છે, એમણે દેશને એ સિદ્ધાંતોથી લઈને આજે કયા સિદ્ધાંતો તરફ ધકેલી દીધું છે, બધું જ વોટને આધારિત થઈ રહ્યું છે. જ્યારે ગામડાઓની વાત ગાંધીજી કરતા હતા, સ્વદેશીની વાત ગાંધીજી કરતા હતા,
ત્યારે આજે એમના જ વિચારો ફેલાવવા માટે, સરદારના વિચારો ફેલાવવા માટે વિદેશી કંપનીઓનો સહારો લેવો પડે છે. બિલકુલ, ખૂબ જ મહત્વનો મુદ્દો, દેશનું દુર્ભાગ્ય છે. ખૂબ મહત્વનો મુદ્દો આપે વાત કરી છે કે ગાંધીજીનું જે જીવન છે, એમના જે વિચારો છે અને એમના જે મૂલ્યો છે એ આજના પરિપ્રેક્ષ્યમાં કેટલા પ્રાસંગિક છે, આપણે રાજેન્દ્રભાઈ પાસેથી જાણીશું. પરંતુ અમદાવાદથી એક કોલર જોડાય છે આપણી સાથે. હલો, હાજી બોલો. હું એમ કહું છું કે વિનોબા ભાવે કહ્યું છું કે જાતિ કભી નહીં જાતિ ઉસકો જાતિ કહેતે. આજની તારીખમાં અમે આટલું ભણ્યા, આટલા મોટા અધિકારી થયા, માત્ર જાતિવાદ ચાલે. કોઈ પણ રાજકીય પક્ષ હોય તો એક જાતિ જે અંદર ઘૂસી ગઈ હોય, બીજી કોઈ જાતિને તક ના આપે અને વિકાસના ફળોથી વંચિત રાખે, આ ઉચિત છે. બિલકુલ બિલકુલ, એટલે ટૂંકમાં જાતિવાદ આજે પણ જોવા મળી રહ્યું છે. જબકે ગાંધીજીએ કીધું હતું કે જાત પાતના તમામ ભેદભાવ ભૂલાવવાની જરૂર છે. આપણી સાથે દ્વારકાથી એક કોલર છે. હલો હલો જી, શું કહેવા માંગો છો આપ? હલો હલો જી સાહેબ, મહાત્મા ગાંધીજીના એક વિચાર વારે ક્યારે સહમતિ ન કરી શકાય આપણે, કે તેમને ભારતના પાકિસ્તાન જે ભાગલા પડાવ્યા અને હિન્દુ મુસલમાનો જે રેડું એને ક્યારે સ્વીકારી ન શકીએ સાહેબ આપણે. અચ્છા, એટલે ગાંધીજીના વિચારો ક્યારે સ્વીકારી ના શકે એવું કેવું છે આપનું? હા, કારણ કે એમને ભારત પાકિસ્તાનના ભાગલા પડાવ્યા, હિન્દુ મુસલમાનો છે ભાગલાની જવાબ ઉભી કરી છે. તમને કોણે કીધું કે એમને ભાગલા પડાવ્યા હતા? તમારી પાસે ભાગલા પડાવ્યા જયારે પાર્ટીશન થયું ત્યારે તેમને મોહમ્મદ અલી જીના અને જવાહરલાલ નેહરુ ને વડાપ્રધાન બનાવવા હાટું થઈ અને એમને આ પ્રયત્ન કર્યો. મોહમ્મદ અલી જીના અથવા વલ્લભભાઈ પટેલ ને જો બનાવ્યા હોત તો આજે સરદારજીને જો હયાતી હાજર હોત. તમે આ જે વાત કરી રહ્યા છો, તમને એ ખબર છે ગાંધીજીએ કયા કયા વિચારો લોકો માટે આપ્યા હતા? એમને એકચ્યુઅલી લોકો માટે તો આપ્યા જ નથી, એમના પોતાના જીવનમાં ઉતાર્યા હતા. પરંતુ એ એકાદ વિચાર પણ ખબર છે રાજેશભાઈ, આ જે ભાઈ વાત કરી રહ્યા છે દ્વારકાના, એના સાથે આપ શું કહેશો એમના જવાબમાં? કારણ કે બહુ ગેરસમજ પણ છે આ લોકોને. તમારી વાત આવ સાવ સાચી છે કે ભાઈએ છે ઇતિહાસ વાંચ્યો નથી અને હકીકત જાણતા નથી. ભારત અને પાકિસ્તાનના જે ભાગલા થયા એમાં ગાંધીજી તો બિલકુલ વિરોધમાં હતા, અને જો ગાંધીજીને 30 જાન્યુઆરીએ આપણે હત્યા ન કરી હોત તો ગાંધીજી છે એ માર્ચની અંદર કે એપ્રિલની અંદર છે એ પાકિસ્તાન જવાના હતા અને શાંતિની એકતાની વાત કરવાના હતા. ભાઈને ખબર નથી કે 15 ઓગસ્ટના દિવસે, જે દિવસે આપણે આઝાદીનો ધ્વજ દિલ્હીમાં ફરકાવ્યો, ત્યારે ગાંધીજી ક્યાં હતા? જો ગાંધીજી એ ભાગલા પડાવ્યા હોત તો ગાંધીજી દિલ્હીની અંદર જશ્ન મનાવતા હોય. પણ ગાંધીજી છે એ 15 ઓગસ્ટ 1947ના દિવસે દિલ્હીમાં નહોતા, નવાખલીમાં હતા અને ત્યાં કોમી એખલાસની વાત કરતા હતા. હિન્દુ મુસ્લિમમાં જે ત્યાં મારપીટ ચાલતી હતી એની સાથે બેસી અને સમજૂતી કરાવતા હતા. એટલે આપણે ઇતિહાસને જાણતા નથી, ઇતિહાસને જાણવો જોઈએ અને સાચી હકીકતોને સમજવી જોઈએ. કારણ કે ઇતિહાસ આપણી પાસે જે અત્યારે સામાન્ય રીતે સામાન્ય લોકો પાસે જે આવી રહ્યો છે એ બહુ જ છીછરો ઇતિહાસ છે, અથવા તો વિકૃત ઇતિહાસ છે એ આપણી સામે મૂકવામાં આવે છે. એટલે ભાઈની અજાણતા અજ્ઞાનતાને કારણે એમને ચોક્કસ જે દેખાય છે તે કદાચ એમના માટે સત્ય હોઈ શકે, પણ એ હકીકતે સત્ય નથી. બિલકુલ. વડોદરાથી એક આપણી સાથે કોલર જોડાયા છે. હલો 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 હા જી, આપ શું કહેવા માંગો છો? કોંગ્રેસ બહુ ધમાલ કરી રહી છે અને બહુ જ કપરાટ કરે છે. ભાજપ દ્વારા બહુ જ સારું કામ કરે છે, તેમના વિઘ્ન દૂર કર્યા કરે છે. પણ આપણે ભાજપ કોંગ્રેસની આજે વાત બિલકુલ નથી કરવાની. આજે આપણે વાત કરી રહ્યા છીએ ગાંધી જયંતિને લઈને મહાત્માનું જતન અથવા તેમના મૂલ્યોનું જે વિસર્જન થઈ રહ્યું છે એના ઉપર આપણે વાત કરી રહ્યા છીએ. ફોન કરું છું પણ ફોન નથી લાગતો. જી રાજેન્દ્રભાઈ, પહેલા જે કોલર હતા એમણે એક જ વાત કરી હતી કે આજના જીવનમાં આજની જે પેઢી છે એમના માટે ગાંધીજીનું જે જીવન છે એ એટલું પ્રાસંગિક નથી, કારણ કે એ લોકો ગાંધીજીને સમજવા જ માંગતા નથી અને પૂર્ણ રીતે સમજી શકે એ પ્રકારની પરિસ્થિતિ પણ નથી. આજની નવી પેઢી એવી છે, આપ કારણ કે વોટ્સઅપનો આજે તો જમાનો છે, ફેસબુકનો જમાનો છે, આજે કોઈ સત્યના પ્રયોગો બુક પણ વાંચતા નથી લોકો. તો આના માટે એક કારણ આ પણ હોઈ શકે કે જેથી કહે ગાંધીજીના જે વિચારો છે એ વિસર્જન એટલા માટે થઈ રહ્યું છે કારણ કે લોકો હવે પુસ્તકોથી પણ દૂર જઈ રહ્યા છે. પુસ્તકોથી તો દૂર જઈ જ રહ્યા છે એ સ્વીકારવું જોઈએ. પણ અમુક રીતે જે આપણા જાહેર જીવનના જે નેતાઓ છે એ નેતાઓની છબી એ નવા દ્રષ્ટિકોણથી મૂકવાનો એક પ્રયાસ પણ સમાજમાં ચાલી રહ્યો છે. એ ગાંધીજી હોય કે નહેરુ હોય કે
એક્સ કે વાય, બિલકુલ ઘણા બધા નેતાઓ આપણા છે, સરદાર પટેલ હોય, આપણે એમ માનીએ છીએ કે સરદાર પટેલ અને નહેરુ વચ્ચે છે એ વિસંવાદતાઓ હતી, એ હકીકત નથી. એ બંને છે એ મળીને કામ કરતા હતા અને મળીને સાથે બહુ કામ કર્યા છે. એટલે આ આ બધી જે વસ્તુઓ આપણે એક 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 બાજુ જે, એટલે હું તો ઇતિહાસની રીતે પણ કહેવા માંગુ છું કે આપણે ખરેખર સાચો ઇતિહાસ જાણતા નથી અને સાચો ઇતિહાસ જાણવાનો પ્રયત્ન નથી કરતા. સુરતથી એક કોલર છે રાજેન્દ્રભાઈ, એમને સાંભળી લઈએ. જી હલો, હલો જી, શું કહેવા માંગો છો? આપણે પેલા ગાંધીજી હાર્દિક પટેલ જે ઉપવાસ પર બેઠેલા છે એને લાઈવ તો નથી બતાવી રહ્યા. અચ્છા, ઓકે, એટલે હાર્દિક પટેલ ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ કરી રહ્યા છે તો એમની સામે દમન કેમ થઈ રહ્યું છે, એવું કેવું છે આપનું? નહી, દમન નહી, એનું એસટીજી લાઈવ કેમ નથી બતાવતા? ઓકે, તો રાજેન્દ્રભાઈ આ એક મુદ્દો કીધો છે કે જ્યારે હાર્દિક પટેલની જ વાત નથી પરંતુ જ્યારે કોઈ પણ વ્યક્તિ ગાંધી ચિંધ્યા માર્ગે ખેડૂત હોય તો એ પણ ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ કરતો હોય છે, પરંતુ એ ગાંધીજી જે ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીજી જે આંદોલન કરતા હતા એની જે ઇમ્પેક્ટ જોવા મળતી હતી એવી ઇમ્પેક્ટ આજના કોઈ પણ આંદોલનમાં જોવા નથી મળતી. એનું શું કારણ? ઉપવાસ છે એ હથિયાર નથી. સૌથી પહેલી વાત તો આપણે એ સમજવું જોઈએ, સત્યાગ્રહમાં જ્યારે ગાંધીજી ઉપવાસ કરતા હતા ત્યારે એ હથિયાર તરીકે એમણે ક્યારેય ઉપવાસનો ઉપયોગ નથી કર્યો. એમણે આત્મની પોતાના આત્માની શુદ્ધિ માટે ઉપવાસનો ઉપયોગ કર્યો છે. કોઈ પણ વખતે જ્યારે જ્યારે એમણે ઉપવાસો કર્યા છે ત્યારે કોઈના કહેવાથી ઉપવાસ નથી કર્યા. એમને અંતરાત્માએ જ્યારે એમ કહ્યું છે કે હું કશુંક સમજી નથી શકતો અથવા તો હું સામા માણસને મારી વાત સમજાવી નથી શકતો, તો એમાં મારી ખામી છે અને એ ખામીને દૂર કરવા માટે મારે આત્મશોધન કરવું જોઈએ અને એટલા માટે મારે ઉપવાસ કરવા જોઈએ, એ ગાંધી વિચારના ઉપવાસો હતા. જ્યારે અત્યારે ઉપવાસ છે આપણે પ્રેશર ઊભું કરવા માટે, કોઈની ઉપર છે એ કંઈક અંકુશ કરવા માટે, એના માટે ઉપવાસ કરીએ છીએ. એટલે એ માર્ગ છે એ આપણે ભલે ગાંધી ચિંધ્યા માર્ગે કહીએ પણ એ ખરેખર ગાંધી ચિંધ્યા માર્ગે હોતું નથી. કોઈકની ઉપર દબાણ ઊભું કરવા માટેના આપણે પ્રયત્નો કરીએ છીએ. જ્યારે ગાંધીએ ક્યારેય પણ કોઈની ઉપર દબાણ ઊભું કરવાનો પ્રયત્ન નથી કર્યો, સમજાવટની વાત છે. અને એ હંમેશા કહેતા કે આપણે વ્યક્તિનો વિરોધ નથી કરતા, એની પદ્ધતિનો વિરોધ કરીએ છીએ. એટલે બ્રિટિશ સરકાર હોય તો બ્રિટિશ સરકારની પદ્ધતિનો વિરોધ હતો, બ્રિટિશરોનો વિરોધ નહોતો, બધા જ બ્રિટિશરો એમના મિત્રો હતા. તો આ આ વસ્તુ આપણે નથી કરી શકતા. આજે આજે આપણામાં મોટામાં મોટી જો તકલીફ હોય તો તે એ છે કે હું કોઈ એક વ્યક્તિના વિચારથી જુદું વિચારું છું એટલે એ વ્યક્તિને હું ઘૃણા કરું છું. જી બિલકુલ. મહેસાણાથી આપણી સાથે એક કોલર જોડાયા છે. હલો, હલો જી, શું કહેવા માંગો છો આપ? હા, હું મહેસાણાથી અર્ગુનભાઈ દેસાઈ બોલું છું. બોલો. ગાંધી બાપુના વિચારો વિશે હું વાત કરું તો અત્યારે હાલ બુનિયાદી શિક્ષણ ભૂલાતું જાય છે, બરાબર? ઓકે, તો બાપુ બુનિયાદી શિક્ષણ માટેના ખૂબ પ્રખર હિમાયતી હતા અને જી આપ ફોન પર આપની વાત પૂરી કરો. અને બાપુ પ્રાર્થનાનું ખૂબ જ મહત્વ જણાવતા હતા. આજકાલ પ્રાર્થના ભૂલાતી જાય છે અને એમાં ખાસ કરીને વૈષ્ણવજન ભજન જો એનો અંગીકાર કરવામાં આવે તો બધા જ તકલીફોનું દૂર થાય. બિલકુલ બિલકુલ, ખૂબ સારી વાત કરી છે આપણે. મેં તો એ પણ જોયું છે કે ઘણી જગ્યાએ આ પ્રાર્થના થાય પણ છે પરંતુ એનો અમલ નથી થતો. વૈષ્ણવ ભજન તો એને કહીએ જે પીડ પરાઈ જાણે રે. આપણી સાથે અન્ય કોલર છે. હલો, હલો, હલો જી, આપ શું કહેવા માંગો છો? હલો, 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 આપણે ગાંધી બાપુ વિશે બોલવા માંગીએ છીએ. બોલો બોલો. ગાંધી બાપુ તો અહિંસાના પૂજારી હતા, તેમના તેમણે દેશ માટે બહુ જ કર્યું. અત્યારે અહિંસાના નામે હિંસા ફેલાય છે. અત્યારે હિન્દુસ્તાનમાં ગાંધી બાપુના વિચારોથી અલગ થાય છે, જેને અહિંસાથી આખા છે આખા હિન્દુસ્તાનના રાષ્ટ્રપિતા કહેવાના, જેમને હિંસા નામનો શબ્દ જીવનમાંથી નીકાળી નાખ્યો, સાચા બાપુ હતા એ. તો આજની તારીખમાં એમના વિચારોનો અમલ થાય છે ખરો, આપણે લાગે છે એવું? થાય છે. એમના એમના વિચારોનો અત્યારે સંપૂર્ણ નાશ થાય છે. બાપુ તો બાપુ હતા, આપણા દેશના સાચા રાષ્ટ્રપિતા હતા. જી, પણ શું કારણ કે એના વિચારો જે ગાંધીજીના જે વિચારો છે એનું અત્યારે નષ્ટ થઈ રહ્યું છે, વિસર્જન થઈ રહ્યું છે એમના વિચારોનું, શું કારણ? વિચારોનો અમલ નથી. હલો જી, હલો જી, આપણી વાત પૂરી કરો. હલો, બાપુના વિચારોનો અમલ નથી થતો અત્યારે તો ગોડસેના વિચારોનો અમલ થાય છે,
જેની લાઠી છે તેની ભેસ થાય છે. બાપુ તો બાપુ હતા અને બાપુએ જે જીવનમાં કર્યું એવું દુનિયાના અંદર કોઈ. બિલકુલ, આપે જે વાત કરી છે એ પણ ખરેખર સાચી વાત છે. રિજવાનભાઈ, આપને પૂછવા માંગીશ કે જે આ કોલર છે એમણે કહ્યું છે કે આજે ગાંધીજીની સામે ગોડસેની પણ એક ટીમ ઉભી કરવાનો પ્રયાસ થાય છે. બીજી વાત કે વિશ્વભરમાં જે વધી રહેલી દક્ષિણપંથી પરંપરાઓ છે, સમાજમાં હિંસક ઘટનાઓ છે, એ આજે એટલી બધી વધી ગઈ છે કે આપણે પોતે પણ આપણે સ્વીકારીએ કે ગાંધીજીના વિચારોનો ક્યાંય અમલ દેખાતો નથી. એટલે શું પરિસ્થિતિ એવી આવી ગઈ છે કે ગાંધીજીના વિચારોનો અમલ શક્ય નથી, કે પછી આજની રાજકીય પરિસ્થિતિ એવી બની ગઈ છે કે જેને લોકોને અમલ ન થાય એના માટે પ્રેરિત કરતી રહી છે? વલસાડથી એક કોલરને સાંભળી લે રિજવાનભાઈ, પછી આપનો જવાબ. જી હલો. હલો જી. હા, આજના પાઠ્યપુસ્તકમાં ગાંધીજી વિશે ખૂબ ઓછું જણાવે છે. પાઠ્યપુસ્તકમાં? હલો હલો. હા હા, આપની વાત પૂરી કરો. હા, આજના પાઠ્યપુસ્તકમાં ગાંધીજી વિશે ખૂબ ઓછું જણાવે છે. અચ્છા, એટલે કયા વર્ગના, એટલે કયા પાઠ્યપુસ્તકમાં ગાંધીજી વિશે ખૂબ ઓછું જણાવે છે? ઓકે, એટલે આપણું કહેવાનો મતલબ એ છે કે અભ્યાસની અંદર પુસ્તકોમાં પણ ગાંધી વિચારધારાને વધુ ને વધુ લાગુ કરવી જોઈએ. પાઠ્યપુસ્તકમાં સમાજ વિદ્યા, ગુજરાતી. બિલકુલ બિલકુલ, આપ ફોન પર વાત પૂરી કરો આપની. થઈ ગઈ. જી રિજવાનભાઈ, સૌથી પહેલા તો મારો એ જ જવાબ છે કે જે એક કોલર હતા જેમણે વાત કરી હતી, ગોડસેની એક ટીમ પણ ઉભી કરવાની વાત થઈ રહી છે, શું કહેશો આપ? લગેરો મુન્નાભાઈ અને મુન્નાભાઈ MBBS બે ફિલ્મોના માધ્યમથી એ ગાંધીગીરીને ફરીથી રિવાઈવ કરવામાં આવી છે એ ચોક્કસ આપણે માની શકીએ. પણ એ ગાંધીગીરી શું છે? ગાંધીજીએ કોઈ ગાંધીગીરી, કોઈ ઇઝમ એમણે પોતે ડેવલપ કર્યું નહોતું, દુનિયાની સામે કોઈ ઇઝમ એમણે મૂક્યું નહોતું, પણ એ ગાંધી વિચારધારા શું હતી? એમણે કેવી રીતે આ દેશને સંગઠિત કર્યો? આપ જોશો ગાંધીજીનું 1915માં હિન્દ આગમન થયું તો એ પહેલાંના સ્વતંત્ર સંગ્રામના આંદોલનની અંદર માસ મુવમેન્ટ નહોતી એવું હું નહીં કહીશ, પણ એમણે કેવી રીતે આખા દેશને સંગઠિત કર્યો? એમણે ચરખાના પ્રયોગો કર્યા, એમણે અસ્પૃશ્યતા નિવારણ માટેના પ્રયાસો કર્યા, એમણે રાષ્ટ્રીય એકતા માટે કોમી એકતાનું મોટામાં મોટું ઉદાહરણ પૂરું પાડ્યું. 1915માં જ્યારે ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી આવ્યા ત્યારે એમનો રોડ મેપ ક્લિયર હતો, એમણે શું કરવું એ ચિત્ર ક્લિયર હતું. એમણે બે જ મુદ્દા પર ફોકસ કર્યું હતું કે હું અસ્પૃશ્યતા નિવારણ માટે કામ કરીશ અને એની સાથે કોમી એકતા માટે કામ કરીશ. તો આજે દુનિયાની સામે જે મોટામાં મોટો પડકાર છે એ છે હિંસાનો, અને એ હિંસાનો મુકાબલો કેવી રીતે થઈ શકે છે? માત્ર ને માત્ર ગાંધી વિચારધારામાંથી થઈ શકે છે, ગાંધીજીએ ફેલાવેલા સંદેશાથી જ થઈ શકે છે. તો તમને ખ્યાલ આવશે કે દુનિયાના કેટલા બધા દેશોએ આઝાદી મેળવી હતી, તો એ જ સત્યના માર્ગે, એ જ અહિંસક સત્યાગ્રહના માર્ગે, એ જ અહિંસક આંદોલનના મારફતે દુનિયાના ઘણા દેશોએ આઝાદી મેળવી હતી. દરેક પોતપોતાની રીતે પોતાના વિચારોનો પ્રચાર પ્રસાર કરે, એની સામે વાંધો ન હોઈ શકે, પણ સાચા અર્થમાં આ રાજેન્દ્રભાઈ જે સંસ્થાનું નેતૃત્વ કરી રહ્યા છે, બહુ સરસ વાત લખી હતી. જી જી રિજવાનભાઈ, આપણી પાસે આવું છું. હાલો હાલો. હા, શું કેવું છે આપનું આજે ગાંધી જયંતિ નિમિત્તે? હા, મારે કેવું છે કે ગુજરાતમાં ગાંધીજીના દારૂબંધી અંગે ઘણા બધા પ્રશ્નો ઉભા થાય છે. ઘણા બધા સંગઠનો દારૂબંધી માટે ગાંધીજી એવું કહેતા હતા કે દારૂ માંસનો ઉપયોગ ન કરવો જોઈએ. બિલકુલ બિલકુલ. તો આપની દ્રષ્ટિએ આજે માત્ર આ એક જ મુદ્દો એવો છે કે જે અમલ નથી થતો? ખરેખર કયા કયા એવા વિચારો છે ગાંધીજીના જેનો અમલ થવાની અત્યારે તાતી જરૂરિયાત છે? હા, દારૂબંધીનો તો સાહેબ ઘણી બધી તાતી જરૂરિયાત છે. જી બિલકુલ, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. તો તેમનું કહેવું છે કે દારૂબંધી ગુજરાતમાં જે છે પરંતુ તેનો અમલ નથી થઈ રહ્યો, અને ગાંધીજી જે વિચાર તેમણે કીધું હતું કે વ્યસનથી દૂર રહેવું. ગાંધીનગરથી એક કોલર છે. હલો. હલો. હા, આપનું શું કહેવું છે? હા, મારે સાહેબને એ પૂછવું છે કે આંબેડકર સાહેબે આપણને જે બંધારણ આપ્યું એના માટે ગાંધીજી હિમાયતી હતા કે નહીં, આ પહેલી વાત એક. અને બીજું, આ અનામતનું જે 10 વર્ષ માટેનું કહેવામાં આવ્યું છે કે 10 જ વર્ષ માટે અનામત રહેવી જોઈએ, એને બદલે આ તો 70 વર્ષ થયા તો પણ એ જ અનામત નોકરીમાં પણ ચાલુ, ભણતરમાં પણ ચાલુ, એ બાબતમાં ગાંધીજીનો શું વિચારો હતા અને હાલની ગવર્મેન્ટ એમાં શું કરે છે? બિલકુલ બિલકુલ. તો આપણે આ જવાબ લઈ લઈએ. રાજેન્દ્રભાઈ, શું કહેશો આપ? અનામતને લઈને પણ એમણે વાત કરી છે, સાથે સાથે કેટલા હિમાયતી હતા બંધારણના?
ગાંધીજીના વિચારોની રીતે જો બંધારણની વાત આપણે કરીએ અને ગાંધીજી જે દેશ બનાવવા માગતા હતા એ મારા સપનાનું ભારત એ પુસ્તક જો આપણે વાંચીએ અને હિન્દ સ્વરાજ જે એમણે 1909ની અંદર લખ્યું એ બંને પુસ્તકો એનો આધાર છે કે કેવો દેશ બનાવવા માગતા હતા અને એની અંદર છે એ એમણે સમાનતાની વાત કરી હતી. જ્ઞાતિ જાતિની વાત તો બિલકુલ એમના મનમાં ક્યાંય હતી જ નહીં અને એટલે જ ભાઈ રિઝવાનભાઈ હમણાં યાદ કરતા હતા કે હરિજનોને છે એ આશ્રમમાં દાખલ કર્યા. આ આખી વસ્તુને છે એ આપણે જુદી રીતે જોવી પડે. માનવ માત્ર એ એક છે એ આખી વિભાવના ગાંધીના મનમાં હતી. એમાં કોઈ ઊંચું નથી નીચું નથી ને એનાથી આગળ પણ આપણે તો ગાંધીએ તો વિચાર કરીને કહેલું કે સમાજમાં જે લોકોની આવક થાય છે એમાં વધારેમાં વધારે બે કુટુંબોની આવકમાં 6 ગણાથી વધારે ફેર નહીં હોવો જોઈએ. એટલે દાખલા તરીકે એક કુટુંબ 100 રૂપિયાની આવક કરતું હોય તો બીજું વધારેમાં વધારે 600 રૂપિયાની આવક કરી શકે. આટલાથી મોટી અસમાનતા નહીં હોવી જોઈએ. આ અસમાનતા આજે આપણને આ બધા જ ની પાછળ દેખાય છે કે જે અસમાનતા આજે આપણે જે વધારીને એટલી મોટી કરી દીધી છે અને સરકારે છે એ શરૂઆતની સરકારોમાં આ બિલકુલ અમલમાં આવતું હતું કે જે નાનામાં નાનો કર્મચારી હોય એની આવક અને એના અધિકારીની આવકમાં 6 ગણાથી વધારે ફેર નહોતો. એ ફેર આજે અત્યારે જોવા જઈએ તો આપણને દેખાશે. એટલે આ બધા જે અત્યારે જે આપણે વાતો કરીએ છીએ જે અત્યારે આપણી સામે જે દેખાય છે એમાં મૂળ વાત છે એ અસમાનતા છે. એ અસમાનતા આર્થિક હોઈ શકે. બિલકુલ. એટલે આ અસમાનતાને દૂર કરવાની ખૂબ જ જરૂરિયાત છે. તો મહાત્માનું તો જતન થઈ રહ્યું છે પરંતુ તેમના મૂલ્યોનું અત્યારે પતન થઈ રહ્યું છે, શું કારણ છે? આપના વિચારો અમને ફોન લાઈન પર ફોન કરીને કહી શકો છો. મારી ફોન લાઈન અત્યારે ખુલ્લી છે. આપણી સાથે કેશોદથી એક દર્શક મિત્ર જોડાયા છે. હલો. હેલો. હા જી. હેલો જી, શું કહેવા માંગો છો? અત્યારે એવું છે, ગાંધી જયંતિના નામ ઉપર આજે સ્વસ્થ અભિયાન ચાલુ છે. તો એમાં જે જગ્યાએ સ્વસ્થ અભિયાન ચાલુ છે ત્યાં કચરો તો છે નહીં, એ લોકો ધટિંગ હાફ બતાવે છે ભાજપ વાળા. બિલકુલ બિલકુલ. એટલે સ્વચ્છતા અભિયાન કાગળ પર છે અને ફોટો પડાવવા માટે સ્વચ્છતા અભિયાન ચાલે છે, એવું કેવું છે આપનું? બરાબર. અચ્છા, ગાંધીજીના કયા વિચારથી આપ પ્રેરિત થયા છો આપ કહી શકો, એ કોઈ એક વિચાર કહી શકો એમનો? અત્યારે ખોટે ખોટે દતિંગ બધા 150 હાલે છે, કાયો વગરના ના ખેડૂત લોકોને પણ હેરાન કરે છે. ઓકે ઓકે, ચલો. સ્વચ્છતા ઉપર આપનો ખૂબ સારો તમે ઓપિનિયન આપ્યો છે. અમરેલીથી એક કોલર છે આપણી સાથે. હલો. નમસ્કાર, હું ચિરાગભાઈ જોશી બોલું છું, અમરેલી જિલ્લામાંથી. નમસ્કાર ચિરાગભાઈ, બોલો. ખૂબ જ આજે ગાંધી જયંતિ છે એટલે આપણી પ્રોગ્રામ રાખ્યો એટલે સચ્છત ગાંધીજીના ચરણોમાં વંદન કરું છું અને લાલ બહાદુર શાસ્ત્રીજીનો પણ જન્મદિવસ છે એટલે એને પણ વંદના કરું છું. અને ગાંધીજીના જે સાદગી ભર્યા જીવન અને સાદગી ભરી પોતાનું જે પોતે રહ્યા છે અને એક આઝાદી માટે એને લડત આપી છે, એને અંગ્રેજોને ભગાડવામાં જે મદદ કરી છે, પોતે જેલમાં ગયા છે, ઉપવાસ આંદોલનો કર્યા છે અને કોઈ પણ હથિયાર વગર કર્યા છે, એટલે અમે ખૂબ જ એને પ્રેરિત થયા છીએ. અને આપના માધ્યમથી ખૂબ જ અત્યારના જે સમયની અંદર સર્વ લોકો એનું જે અભિગમ છે સ્વચ્છતા અભિયાનનો અને લાલ બહાદુર શાસ્ત્રી જેવા જે મંત્રી તરીકે રહ્યા, વડાપ્રધાન તરીકે રહ્યા અને એક પણ પૈસો એના ઘરમાં રહ્યો નથી એવા વ્યક્તિઓ અને એ લોકોના પ્રેરણાદાયી થી આપણા દેશને આઝાદી મળી છે અને અનેક એવા સારા કાર્યો પણ કર્યા છે, ત્યારે આપણે એને વંદના કરીએ. અને આપે જે પ્રોગ્રામ રાખ્યો છે તો હમણાં જ ઓલા બેને જે વાત કરી એમાં પણ મારો મુદ્દો છે કે અત્યારે જે બધી જે પુસ્તકો ને બધું આવે છે એમ વધુ વધુ મહાત્મા ગાંધી અને આપણા જે સ્વતંત્ર સેનાનીઓ થઈ ગયા છે એના વધારે માહિતી આપવામાં આવે એવી હું માંગણી કરું છું. જય હિન્દ, જય ભારત. જી, ખૂબ સારો મુદ્દો ચિરાગભાઈ આપે લીધો છે. આપણે સુરેન્દ્રનગરથી કોલરને સાંભળીશું. હલો. હા જી, બોલો. જી, જણાવો શું કહેવા માંગો છો? હા, મહાત્મા ગાંધીજીનું જતન મૂલ્ય અત્યારે પતન થઈ રહ્યું છે પણ હવે આ ભાજપ સરકારમાં સફાઈ ક્યાંય થતા નથી, જ્યાં ત્યાં રોડ ભગતનો ઠોકા કરે. અચ્છા, તો તમારી દ્રષ્ટિએ કયો નેતા એવો છે જે ગાંધીવાદી વિચારધારા સાથે જોડાયેલો છે, તમને યાદ છે કોઈ નેતા એવા? અમદાવાદથી એક દર્શક મિત્ર છે. હલો. હલો. હા જી જી, જણાવો આપનો સવાલ.
હાલ શું અત્યારે બધા મોટા ભાગે ગાંધીજી ની જે નીતિ નો ઉપયોગ કરીને બધા રાજકારણ જ કરતા હોય છે. ગાંધીજી ના વિચારો તો ખૂબ જ સારા છે, અત્યારે એમના જ વિચારોની જરૂર છે. પણ મોટા ભાગના લોકો ગાંધીજી ના વિચારસરણીનો ઉપયોગ કરીને નેતાગીરી જ કરતા હોય છે. બિલકુલ, ગાંધીજી ના વિચારો ને લઈને પણ હવે રાજકારણ શરૂ થઈ ગયું છે. સુરત થી આપણી સાથે કોલર છે. હલો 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 જી, જણાવો આપ શું કહેવા માંગો છો? આપણા કોલર માં જ્યાં છો જે આપના ટીવી નો વોલ્યુમ ઓછો કરીને ફોન પર આપની વાત જણાવશો. ટીવી તો ઓફ છે જી. હવે કહો, ગાંધી જયંતિ છે આજે, અને આજે આપ ગાંધીજીના કયા વિચારોથી પ્રેરિત થઈ શકો છો? આપ શું કહેવા માંગશો આજના દિવસે? હલો હલો હા બોલો બોલો. વધુ એક દર્શક મિત્ર છે આપણી સાથે માણેકવાડા થી. હલો હલો હા, મનસુખ પટોલિયા. બોલો મનસુખભાઈ. નમસ્કાર નમસ્કાર. પ્રથમ તો આપની આ ચેનલ માં ગાંધીજી ના વિચારો મૂકવા બદલ તમને અભિનંદન પાઠવું છું. તેમજ બાપુ અને સરદાર પટેલ જેને આ દેશ ને આઝાદી આપવા માટે પોતાના બલિદાન આપ્યા તે બદલ હજારો વાર વંદન કરું છું. અને આજના આ ભ્રષ્ટાચારી નેતાઓને કહેવા માંગુ છું, જો કે એક તો દુઃખ સાથે વાત કરી કે ગાંધીજી ને સરદાર લાલ બહાદુર શાસ્ત્રી એ નેતા થયા પછી ભારત ની અંદર કોઈ એવો નેતા બાચ્યો નથી. એક જ યાદ કરવા પડે મારા વિચાર પ્રમાણે અટલજી બાજપાઈ. કઈ પણ ગાંધીજી ના અને સરદાર ના વિચારો સાથે ચાલતા હતા એને પણ નમસ્કાર કરું છું. અને આજના નેતાઓને આપની ચેનલ ના માધ્યમથી કહેવા માંગુ છું કે કઈ તમે વિચારો આ દેશ માટે. ગાંધીજી અને સરદાર આ દેશ ને ભલું કરવા માટે કઈક કરી ચુક્યા હતા. તમે આ દેશ ને ખતમ કરવા બેઠા છો કે શું, એવું મને લાગી રહ્યું છે. કારણ કે પ્રજા અત્યારે કેટલી પીસાય છે એના માટે કોઈ વિચારતા નથી. માત્ર પોતાના પગાર વધારા કરી કરી અને આ દેશ ને બનાવટ કરી અને આ રાજ્ય ને આ સરકાર ચલાવવા માંગતા આ નેતાઓને હું એટલી વિનંતી કરું છું કે કઈક ગાંધીજી અને સરદાર ના વિચારો ને અનુસરીને ચાલો. થેન્ક યુ સો મચ અમારી સાથે વિચાર શેર કરવા માટે. તાપી થી એક દર્શક મિત્ર છે. હલો હલો જી, શું કહેવા માંગો છો આપ? હલો જી. હા સર, મને કેવું છે કે હા હા વાત પૂરી કરો. મહાત્મા ગાંધીજીના નામથી ઘણા બધા આવા કામ કરે છે આ નેતાઓ. તો આવા ક્યાંય કોઈ એવો નેતા નથી કે સારા કામો કરે. અચ્છા, કોઈ નેતા જ નથી એવો? મહાત્મા ગાંધીજીના નામથી ઘણા બધા આવા કામ કરે. આપ ફોન પર આપણી વાત પૂરી કરો પ્લીઝ. જી હલો. ઠીક છે, કોઈ નેતા નથી એવો જ એવું આપને લાગે છે. માણાવદર થી એક કોલર છે. હલો હલો, માણાવદર થી મનસુખભાઈ બોલું છું. બોલો બોલો. હવે ભાઈ, આ ગાંધીજી ને ખરેખર અત્યારની કોઈ આ પ્રજા સમજી નથી. ગાંધીજી સ્વયં એના જીવન એક સંદેશ, અરે ગાંધીજી પોતે એક સંદેશ ની મૂર્તિ હતા. એ કોઈ ખાલખોરું નહોતા, એ એક એવા સક્ષમ હતા કે સમા વિરેશ્ય ભૂષણામ એને તેને એક જ વચ્ચે જે સત્યાગ્રહ લીધો બરાબર છે એમાં કોઈ ખોટું નથી. પણ એને એક વખત કીધેલું કે જો તમારી કોઈ છેડતી ચપ્પલ નહીં તો એને છરી મારી દો. આ એની છાતી હતી ભાઈ. આ ગાંધીજીના સમજવામાં નેતા વામણા પડે એમાં એક જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, અબ્દુલ કલામ આઝાદ આવા જેને ખરેખર આ બધા આપણા આદર્શ નેતા જેને આનું જ્યાં નામ આવે અત્યારે હાઈકમાં આવું આવી જાય છે. અત્યારે હું 80 વર્ષની આસપાસ નતો, મેં આના જીવનનું નાનું એવું બાળક હતું, આના જીવનની મેં વાતો સાંભળી છે. ખરેખર આ ગાંધીજી એ પૂજવા લાયક નહીં, જીવનમાં ઉતારવા લાયક છે. પણ આ નેતા શું કરશે અત્યારે? આ ગાંધીજી અત્યારે જીવતા તો પોતે ગોળી મારે. આ ગાંધીજી અત્યારે જીવતા જ નેતા અને લગ્ન કરી અને બજાર ખૂબ સારી વાત કરી આપે કે ગાંધીજીને સમજવામાં આજના નેતાઓ વામણા પુરવાર થયા છે. વઢવાણ થી એક દર્શક મિત્ર છે. હલો હલો જી, શું કહેવા માંગો છો આપ? ગાંધી બાપુ વઢવાણ માં ઘરશાળા માં આવેલા હા, અને ત્યાં એમને સ્કૂલ ની સ્થાપના કરેલી. ઓકે. અને ત્યાં આઝાદીના લડવૈયાઓ
ફૂલચંદભાઈ, મોતીભાઈ દરજી, પ્રાણજીવન આચાર્ય, શાંતિલાલ ચત્રભુજ, આવા બધા ગાંધીવાદી ઓને આજની તારીખે વઢવાણની અંદર કોઈ જ યાદ કરતું નથી. અને ઘરશાળા અત્યારે જર્જરિત હાલતમાં પડી છે, એને સુધારવાનું કે એવું કોઈ કામ કરતું નથી. આપની દ્રષ્ટિએ શું કારણ છે કે ગાંધીજી ભૂલાઈ રહ્યા છે, એમના વિચારો ભૂલાઈ રહ્યા છે? એટલે કોઈ જે નેતાઓ છે એમને કોઈને આવી સંસ્થાઓ ગાંધીજીએ ઉભી કરી છે એમાં કોઈને રસ જ નથી. અચ્છા, રસ જ નથી. ઓકે ઓકે, થેન્ક યુ સો મચ અમારી સાથે આપનો ઓપિનિયન શેર કરવા માટે. ભુજથી એક દર્શક મિત્ર છે. જી, શું કહેવા માંગો છો આપ? નમસ્કાર સાહેબ. નમસ્કાર. શાંતિલાલ બોલું છું, ભુજથી. બોલો બોલો, શું કહેવા માંગશો? સૌ પ્રથમ તો હું બાપુને લાલબહાદુર શાસ્ત્રીને પ્રણામ કરું છું. 150મા જન્મદિવસ છે. તો પણ અત્યારના જે નેતાઓ છે ખરેખર બાપુની જે પગની રજ બરોબર નથી. અને ખરેખર અત્યારના જે નેતાઓ છે ગાંધીના નામે મોટા મોટા સાહેબ કરી ખરેખર દેશને બરબાદ કરે છે. તો હું આપના માધ્યમ દ્વારા એટલું કહેવા માંગીશ કે ખરેખર આ પ્રજાની સેવા કરો અને જે મોટા મોટા ફંક્શનો કરો છો એને રદ કરીને જેટલો જે પૈસો એમાં બગાડો છો, પ્રજાના જે કાર્યનો પૈસો બગાડશો, ખરેખર આપણા દેશની અંદર ગરીબી સાવ 6% નહીં રહે. બિલકુલ, થેન્ક યુ સો મચ અમારી સાથે ફોન કરીને આપની વાત કહેવા બદલ. જામુડાથી એક દર્શક મિત્ર છે આપણી સાથે. હલો. હા સર, નમસ્કાર. નમસ્કાર, બોલો બોલો. જામુડાથી માજી સરપંચ બોલું છું. અરે બોલો ને, શું કહેશો આજના દિવસે? આજના દિવસમાં હું ગાંધીજીને તો ખૂબ શુભેચ્છા આપું છું સર. ગાંધીજી તો જે મસ્ત નેતા હતા, આજે અત્યારના જે નેતાઓ છે એક પણ નેતા ઈ સમયમાં નથી, અત્યારના સમયમાં. મહત્વની વાત એ છે કે એક તો સ્વચ્છતાને લઈને આજના જે નેતાઓ દેખાડો કરી રહ્યા છે અને ગાંધીજીના એ સ્વચ્છતાના વિચારની જાણે કે અનદેખી કરતા હોય એ પ્રકારે ફોટો પડાવીને જતા રહે છે, એક એ મુદ્દો હતો. અને બીજા એક બહેને કીધું હતું કે પુસ્તકની અંદર ગાંધીજીના વિચારોનું વધારે ને વધારે માહિતી આપવામાં આવે જેથી આવનારી જે નવી પેઢી છે એ એમનાથી ઇન્સ્પાયર થાય. આ વસ્તુ અત્યારે નથી જોવા મળી રહી, શું કારણ અને આ અંગે શું કહેશો? છેલ્લે મેં વાત કરી હતી કે ગુજરાત વિદ્યાપીઠના લોગોમાં સા વિદ્યાયા વિમુક્તએ મૂકવામાં આવ્યો છે અને એની સાથે એક એરેબિક કલામ પણ મૂકવામાં આવ્યો છે. વિદ્યાથી જ મુક્તિ મળે, જે મુક્તિ અપાવે તે વિદ્યા. હું બેનની વાત સાથે સંપૂર્ણપણે સહમત છું કે વિદ્યા એ એમાંય ખાસ કરીને પ્રાથમિક કેળવણી એ અતિ આવશ્યકનું અંગ છે. એટલે ગાંધીજી જે બુનિયાદી શિક્ષણની વાત કરતા હતા, જે પાયાના શિક્ષણની વાત કરતા હતા, એમાં જ્યારે આવા વિચારો મૂકવામાં આવે, આવી વિચારધારા મૂકવામાં આવે, સ્વચ્છતાના આગ્રહી ગાંધીજીએ જ્યારે નવજીવન શરૂ કર્યું, નવજીવન સાપ્તાહિકનો પ્રારંભ કર્યો, ત્યારે એમણે પ્રીતમરાય દેસાઈને એક આખું અભિયાન ચલાવવા માટે એની હાકલ કરી હતી અને એને માટે જ એમણે ગુજરાતનું પાટનગર, અમદાવાદ અને તેની પોળો. આપ જોશો કે ગાંધીજીએ આ પ્રીતમરાયના મોટા ભાઈ ડૉક્ટર હરિપ્રસાદ દેસાઈને પણ કહ્યો હતો કે તમારા દવાખાનાની બહાર મારું નામ મૂકો જેથી હું અમદાવાદ મ્યુનિસિપાલિટીનો સભ્ય થઉં અને હું મ્યુનિસિપાલિટી મારફતે સાફ સફાઈ અભિયાનમાં જોડાઈને દેશની સાફ સફાઈ કરવા માંગુ છું. એટલે ગાંધીજીના જીવનમાં સ્વચ્છતાનું કેવું મહત્વ હતું. જ્યારે 1924માં સરદારે મ્યુનિસિપાલિટીના પ્રમુખ તરીકે સફાઈ અભિયાન ચલાવ્યું ત્યારે ગાંધીજીએ મજાકમાં એક કહ્યું હતું કે જ્યાં વલ્લભભાઈ જેવા કચરાપટ્ટીના સરદાર હોય ત્યાં મારે કશું કરવા પડવું હોય જ નહીં, નહીં તો હું પણ બાલ્ટી, ડોલ અને ઝાડુ લઈને આ સફાઈ અભિયાનમાં જોડાત. પણ ગાંધીજી સફાઈ અભિયાન ચલાવતા હતા કે સરદાર ચલાવતા હતા એ પબ્લિસિટી માટે નહોતા કરતા હતા, એ તો પોતે આત્મભોગ આપીને લોકોને જોડીને, લોકોને કેવી રીતે જોડવા, લોકોને કેવી રીતે સંગઠિત કરીને એ અભિયાન ચલાવતા હતા. એ એમનું માઇક્રો મેનેજમેન્ટ હતું, એ લોકો માટે હતું, નહીં કે કોઈ ચીપ પબ્લિસિટી માટે કે છાપાના ફોટોની હેડલાઇન બનવા માટેનું અભિયાન હતું. તો આજે આપ જોશો કે ગાંધીજીની વાત કરી છે તો ગાંધીજીએ ક્યાં કહ્યું હતું કે મારા જન્મદિને રજા પાડો? ગાંધીજી તો કહેતા હતા કે મારા જન્મદિને જો તમારે કામ કરવું હોય, પાયાનું કામ કરો, અસ્પૃશ્યતા નિવારવાનું
નિવારણનું કામ કરો, તમે સફાઈ અભિયાન ચલાવો, તમે ઉપવાસ કરો, તમે રેટીઓ કાઢો, તમે કોમી એકતા માટે કામ કરો, તો જ તમને તમારે મારા પ્રત્યેની અંજલિ કહેવાશે. ગાંધીજીએ તો પોતાના જીવનમાં એમના માટે જે પૂતળાઓ બનાવતા હતા એનો વિરોધ કર્યો હતો. તો તમે જોશો કે આજે આપણે શું કરીએ છીએ, ગાંધી વિચારનું હનન કરતા હોય છે, ગાંધી મૂલ્યોની વાત કરતા હોય છે, પણ વાસ્તવિકતામાં એમાં દેખાડો થતો હોય છે. 1915માં બાપુએ જ્યારે કોચરપની અંદર અંત્ય જ રાત્રિ શાળા કરી અને પરીક્ષિતલાલ મજમુદારને ત્યાં ટીચર તરીકે એપોઇન્ટ કર્યા, તો એ સેવામૂર્તિ પરીક્ષિતલાલ કેવા હતા કે એમના પાછળ એનો ઉદ્દેશ માત્ર સેવાની ભાવના હતો. આજે સેવાની ભાવના છે તો ક્યાં છે, સંસ્થાઓ છે તો એની અંદર છે કે નથી, એ પણ બુનિયાદી પ્રશ્ન છે, એ પણ નવેસરથી રીએસેસમેન્ટ માંગે છે. બિલકુલ બિલકુલ. તો આપણે ખૂબ સારી વાત કરી છે રિઝવાનભાઈ, હું આપની પાસે આવીશ. રાજેન્દ્રભાઈ આપણને કહ્યા છે, જી આપને પૂછવા માંગીશ રાજેન્દ્રભાઈ કે ખરેખર આજના આપણા જે નેતાઓ છે, પછી કોઈ પણ પાર્ટીના હોય, શું એ ગાંધીજીને સમજવામાં વામણા પુરવાર થયા છે આપની દ્રષ્ટિએ? હું એમ સમજુ છું કે આજના નેતાઓને ગાંધીજીને સમજવા નથી, વામણા પુરવાર તો પછી થાય જો સમજવાની કોશિશ કરે અને ન સમજી શક્યા હોય તો, પણ સમજવાની આપણી તૈયારી જ નથી. મેં પહેલાં કહ્યું કે મારા સપનાનું ભારત કે હિન્દ સ્વરાજ, આ આપણા દેશનો નકશો ગાંધીજીએ દોરી આપ્યો હતો કે મારે આ દેશને ક્યાં લઈ જવો છે, કેવો બનાવવો છે. એમાંની એક પણ વાત, દાખલા તરીકે બહુ પહેલી જ વાત પકડીએ તો સાદગી. આજે ક્યાં સાદગી છે આપણી પાસે? ગાંધીજી હંમેશા સાદગીમાં માનનારો વ્યક્તિ હતા અને સાદગીથી આખી વાતને એ સમાનતા બાજુ લઈ જતા હતા. એ આખી, મેં પહેલાં પણ કહ્યું તમે કે અસમાનતા એટલી મોટી છે કે જેને કારણે આ બધા પ્રશ્નો આપણી સામે દેખાય છે. એટલે ગાંધીની જ્યારે વાત કરીએ ત્યારે એના મૂળ જે વસ્તુઓ છે, એને ગ્રામ સ્વરાજની વાત હતી, સ્વરાજ હતું. સ્વરાજ એટલે માત્ર વિદેશીઓને દૂર કરવા એ નહોતી વાત એમના મનમાં, એમના મતમાં તો પોતાના ઉપર પોતાનું રાજ એ વાત હતી. એટલે કે તમે આ બધા વ્યક્તિ તરીકે, એક વ્યક્તિ તરીકે હું છે એ આ બધામાંથી ને મુક્ત થાઓ અને મારી ઉપર મારું શાસન હોય, એ કક્ષાએ પહોંચવાની આખી વાત હતી. એટલે આપણે ગાંધીજીના વિચારોને આઝાદી મળી ત્યારથી ને ધીમે ધીમે આપણે છોડતા ગયા છીએ અને હવે તો એવા તબક્કે આવીને ઊભા રહી ગયા છીએ કે આપણે જેમ આપે જણાવ્યું તે પ્રમાણે મહાત્મા તરીકે આપણને ગાંધીજી પસંદ છે, પણ એના મૂલ્યોની વાત આપણને પસંદ નથી. બિલકુલ. મને એક ઓબામાનું સ્ટેટમેન્ટ યાદ આવે છે કે જ્યારે એ અમેરિકાના પ્રમુખ હતા ત્યારે એમણે પોતાના સ્ટેટમેન્ટમાં ગાંધીજીનો ઉલ્લેખ કર્યો હતો. ગાંધીજીના વિચારો સાર્વભૌમિક છે, વિશ્વભરના અગણિત લોકો તેમની શક્તિ અને ચારિત્રથી પ્રભાવિત છે. જ્યારે ઓબામા જેવા અમેરિકાના પ્રમુખ જો આ પ્રકારે વાત કરતા હોય, એટલે કે વિશ્વના અનેક એવા નેતાઓ છે જે ગાંધીજીના વિચારોથી પ્રેરિત થયા છે. તો આજે ગાંધી જયંતિ છે ને, આજે દેશભરમાં કાર્યક્રમો થઈ રહ્યા છે, ગાંધીજીને યાદ કરવામાં આવી રહ્યા છે, પરંતુ ગાંધીજીના વિચારો તેમના મૂલ્યોનું અત્યારે જતન થઈ રહ્યું છે કે પછી પતન થઈ રહ્યું છે તેના ઉપર જ આપણે ચિંતન કરી રહ્યા છીએ. ઉમરેઠથી આપણી સાથે કોલર જોડાયા છે. હલો હલો ગાંધીજીના મૂલ્યો તો શું, પણ ગાંધીજીના સૂત્રો ને બી ભૂલી ગયા છે. વૈષ્ણવ ભજન તો તેને કહીએ, જે પીર પરાઈ જાણે રે, આ બધું ભૂલી ગયા છે. અને આ ગાંધીના ગુજરાતમાં દારૂબંધી, આ રાજકારણીઓ દારૂબંધી કરી છે કે દારૂના નામે તો ઘણા રૂપિયા કમાય છે લોકો. ગુજરાતમાં કોઈ બી ખૂણો એવો નથી કે જ્યાં દારૂ ના મળતો હોય. બિલકુલ. એટલે આ રાજકારણીઓ ગાંધીજીના નામે, સરદાર વલ્લભભાઈ પટેલના નામે, નહેરુ ચાચાના નામે, એટલા બધા હલકી કક્ષાના માણસો થઈ ગયા છે કે એની કોઈ વાત નહીં. એમના વિચારોનું આ લોકોએ કોઈ જતન જ નથી કર્યું. અત્યારે સરદાર વલ્લભભાઈના સ્ટેચ્યુ માટે આ લોકો છે ચાઇનાથી માણસો લાયા છે. હેલો. હા જી હા જી, પૂરી કરો આપની વાત. ચાઇનાથી માણસો લાયા છે. જયારે ચાઇનાથી માણસો લાવવામાં આવે તો શું, ગાંધીજી તો એવું કહેતા હતા કે આપણે સ્વદેશી, આપણા દેશમાં જે બી ઉત્પાદન થાય, જે બી થાય, એનો આપણે ઉપયોગ કરો. અને સ્ટેચ્યુ બનાવવા માટે જે ઇન્ડિયા આટલું બધું અત્યારે આગળ પડતું છે, વિકાસ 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 કરે છે, આગળ પડતું છે, બરાબર છે. બિલકુલ. તો એમને બહારથી લાવવાની ક્યાં જરૂર છે? ઇન્ડિયામાં કોઈ એન્જિનિયર જ નતા. એ લોકો પાછા એવું કે છે કે અમે નથી લાયા, અમે તો જાતે જોઈ આવ્યા, ત્યાં ફરવા ગયા ચાઇનાના માણસોને. બિલકુલ. ખૂબ સારો મુદ્દો આપે ઉઠાવ્યો છે, એક તો દારૂબંધીનો અને એક સ્વદેશી વસ્તુનો વપરાશ કરવો જોઈએ. આપણી સાથે અન્ય કોલર છે. હલો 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 જી, શું કહેવા માંગો છો આપ?
હેલો જી હેલો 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 જી આપને મારી અવાજ સંભળાઈ રહી છે? હેલો હેલો વધુ એક દર્શક મિત્ર છે આપણી સાથે. હેલો હેલો જી આપનો શું અભિપ્રાય છે આજના દિવસને લઈને? સૌથી પહેલા તો આજે ગાંધી જયંતિ છે એની માટે આપ સૌને ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. જી થેન્ક યુ. અને મારો મત એવો છે ને કે આજે ગાંધી જયંતિ છે તો ગાંધીજીનું એક જ સપનું હતું કે પોતાના હૃદયમાં એટલે કે પોતાના આત્મા પર વિશ્વાસ રાખતા હતા, એટલે કે દરેક મનુષ્યને પોતાની અંતરાત્મા પોતાનું દિલ જે અંતરાત્મા કહે એમ કરવું જોઈએ. એટલે દરેક મનુષ્ય એમ કરે તો આખો દેશ બચી જાય. પણ એક તો સવાલ છે જી, એક તો સવાલ છે કે દરેક મનુષ્ય એ કરતો નથી, ગાંધીજીના વિચારોનો અમલ કરતો નથી. આભાર અમારી સાથે જોડાવા બદલ. અમદાવાદથી એક કોલર છે આપણી સાથે. હલો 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 હા જી હા જી બોલો. હા અત્યારે આપણે ચર્ચામાં ઘણા એમ કહી રહ્યા છે ગાંધીજીના મૂલ્યોને અત્યારે કોઈ ધ્યાન નથી આપતું, પરંતુ આટલા બધા માણસ ફોન કરે છે એટલે એ જ બતાવે છે કે ગાંધીજી જોડે અત્યારે ઘણા સંમત છે, ગાંધીજીને માને છે પણ ખરા. ગાંધીજીને બીજી રીતે પણ પ્રસ્તુત કરી રહ્યા છે અત્યારે કે આપણે આ પ્રધાનમંત્રી યોજના જેવા છે, ગંદકી ના બુધી યોજના છે, સ્વચ્છતા અભિયાન છે, એ આપણે ચલાવીએ છીએ, બતાવે છે કે ગાંધીજીના વિચાર અત્યારે પણ અમર છે. બીજું એ છે કે એમણે જે વ્રતો એકાદશ વ્રત બતાવ્યા છે એ વ્રત પર વધારે દ્રઢ કરવા જેવા છે, તે દ્રઢ થતું નથી. જી આભાર અમારી સાથે જોડાવા બદલ. જી જી આપણી સાથે અમદાવાદથી પણ એક કોલર છે. હલો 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 જી શું કહેવા માંગો છો આપ? ગાંધી જયંતિ નિમિત્તે સૌને બધાઈ આપું છું. જી પણ આ ગાંધીજીના નામે સરદારભાઈ વલ્લભભાઈ પટેલના નામે આલકો જે ચરિખ આજે નેતાઓ આજકાલના તેમના નામને બદનામી કેમ કરે છે? દારૂબંધી દારૂબંધી કરે છે, ગુજરાતમાં દારૂ પુષ્કર વેચાય છે, રેલમ છેલ છે, ત્યાં કોઈ નેતાને કોઈ પ્રોબ્લેમ નથી થતો, નથી કોઈ પોલીસ વાળાને પ્રોબ્લેમ થતો. જી આનું કારણ પણ એક છે, સરકાર શું ખાલી પૈસા કમાવા માટે નાટકો કરે છે, વિકાસ થાય છે વિકાસ થાય છે. બિલકુલ આપણી વાત બિલકુલ સાચી છે, પણ આમાં બીજું એક ક્રોસ ક્વેશ્ચન મારે એ પણ થઈ રહ્યો છે કે જ્યારે આપણે દારૂબંધીની વાત કરીએ છીએ કે નેતાઓ ખુલ્લેઆમ વેચાય છે ત્યારે કંઈ નથી કહેતા, પરંતુ આપણે જ્યારે નેતાઓને સવાલ કરવાનો આવે છે ત્યારે આપણે પૂછતા પણ નથી એ નેતાઓને કે આ વિસ્તારની અંદર દારૂ વેચાય છે તો તમે ક્યાં છો. આપણી પાસે નેતાઓને બી સવાલ કરવાનો સમય નથી હોતો, અથવા તો સમય હોય છે પણ આપણે પૂછી નથી શકતા. રાજેન્દ્રભાઈ એ જ મુદ્દો છે કે નેતાઓ ભલે ગાંધીજીના વિચારને સમજવામાં વામણા સાબિત થયા હોય કાં તો ગાંધીજીને સમજવા તૈયાર ન હોય, પરંતુ શું હવે કોઈ એવી પરિસ્થિતિ છે કરી કે આપણો દેશ ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધે, ગાંધીજીએ બતાવેલા રસ્તા પર આગળ વધી શકે? હું માનું છું કે 21મી સદીમાં ગાંધીની સાથે અથવા તો ગાંધીના વિચારોની સાથે જીવ્યા વગર દેશને નહીં દુનિયાને એની ફરજ પડવાની છે. કારણ કે અત્યારે આપણામાં એક કહેવત પણ છે કે વાર્યા નહીં વરે પણ હાર્યા વર્ષે, એમ આપણે હવે હારની તરફની દિશામાં આખી દુનિયા જઈ રહી છે. પર્યાવરણનો પ્રશ્ન હોય, અશાંતિનો પ્રશ્ન હોય કે કુદરતી સ્ત્રોતોનો પ્રશ્ન હોય, આ બધા જ સ્ત્રોતો, આ જે ત્રણ ચાર વસ્તુઓની મેં વાત કરી એ બધાના મૂળમાં જો ગાંધી વિચારવાળી જીવનશૈલી નહીં અપનાવીએ તો દુનિયાને એનો આરો નથી, એટલે એ દિશામાં જવું જ પડવાનું ખૂબ જરૂરી છે. અને રિજવનભાઈ આપને પૂછીશ કે શું પરિસ્થિતિ એવી ઊભી કરવી જોઈએ કે જેથી ગાંધીજીના વિચારોના માર્ગે આપણો દેશ આગળ વધી શકે તમારી દ્રષ્ટિએ? હું એક ચિત્રની તમારી સાથે વાત શેર કરીશ. જી કે ગાંધીજીએ જ્યારે નવજીવન સાપ્તાહિક શરૂ કર્યું ત્યારે એના પ્રારંભિક અંકમાં જ એમણે હિન્દ દેવીનું એક ચિત્ર નવજીવનમાં પ્રસિદ્ધ કર્યું હતું. જી ગાંધીજીની કલ્પનાની હિન્દ દેવી કેવી હતી, ગાંધીજી કેવું હિન્દ ઈચ્છતા હતા, આ ચિત્ર એટલું અદ્ભુત એનું ઇલસ્ટ્રેશન છે. એમાં એમણે એ હિન્દ દેવી ભારતવાસીઓને કહે છે, ઊભા થાઓ, ટોળા ટપ્પા કરો નહીં, સ્વાશ્રય બનો, સ્વાવલંબી થાઓ, તમે સમય તમારો બરબાદ ન કરો, ચરખો અપનાવો. ટેકનોલોજી ટેકનોલોજીના ગાંધીજી વિરોધી નહોતા, પણ ટેકનોલોજી કેવી કે જે લોકોને સ્વાવલંબી બનાવે, સ્વમાનથી જીવતા કરે અને પરાવલંબી ક્યારેય ન થાઓ અને તમે આત્મનિર્ભર થાઓ, તો એ ટેકનોલોજીના હિમાયતી હતા. ગાંધીના સપનાનું હિંદ આવું હતું કે કોઈના પણ ડિપેન્ડ કરતા નહીં,
અનટુ ધીસ લાસ્ટ જયારે વાંચ્યો ત્યારે સર્વોદયની એક થિયરી બાપુએ મૂકી હતી, સર્વનો એક સમાન ઉદય, અને વિશ્વની અંદર પણ આજે એ જ વિચારધારા ફરી. જી જી, બિલકુલ સાચી વાત કરી આપે કે ગાંધીજીના વિચારોનો અમલ થવો જોઈએ, પરંતુ આ લોકોની અંદર સ્વયંભૂ એ વિચાર આવવો જોઈએ કે આપણે ગાંધીજીના માર્ગે જવું હોય તો સત્યના પ્રયોગો પણ આપણે વાંચવા પડશે. વોટ્સઅપ અને ફેસબુકથી અલગ હટીને આપણે એ સારા સારા પુસ્તકો વાંચવા પડશે, જેથી ગાંધીજીના વિચારો શું હતા, એમના મૂલ્યો શું હતા એ આપણે જાણી શકીએ, અને એમને આપેલા એ વિચારો પર આપણે આગળ વધી શકીએ. અને એ નેતાઓએ પણ ગાંધીજીને સમજવાની ખૂબ જરૂર છે કે જેઓ ગાંધીજીના નામે માત્ર રાજકારણ કરતા રહ્યા છે. રાજેન્દ્રભાઈ અને રિજવાનભાઈ, આપ બંને અમારી સાથે કાર્યક્રમમાં જોડાયા, ખૂબ ખૂબ આભાર. તો વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો અને વિશેષ અપડેટ માટે આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી. નમસ્કાર.